જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે પદ્યપાઠ 1 જેનું નામ છે સંવદધ્વમ. આ જે સંવદધ્વમ છે એમનો આપણે બીજો મંત્ર છે આજે આપણે ચરિતાર્થ એટલે કે ભણવાના છીએ. મિત્રો આની પહેલાનો મંત્ર આપણે ઋગ્વેદમાંથી જે હતો એટલે કે સમગચ્છધ્વમ સંવદધ્વમ, આના વિશે આપણે આના પહેલાના વિડીયોમાં માહિતગાર થયા. મિત્રો તમને ક્યારે પણ કઈ પણ જાતના પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર અમને પૂછી શકો છો. જેમ બને એટલા અમે તમને ખૂબ જ જલ્દીથી આન્સર આપવાનો પ્રયાસ કરીશું. મિત્રો આજે જે ભણવાના છીએ એ છે મંત્ર નંબર 2. આ મંત્ર યજુર્વેદમાંથી લેવામાં આવેલો છે. મિત્રો યજુર્વેદ ની મુખ્ય 2 સંહિતાઓ છે. 2 સંહિતાઓ એટલે કે પહેલી છે એ શુક્લ યજુર્વેદ અને જે બીજી છે એ કૃષ્ણ યજુર્વેદ. મુખ્ય 2 વિભાગ છે. એમાંથી પણ આપણે જે ગુજરાત તરફ આપણે જે ભણી રહ્યા છીએ મોસ્ટ ઓફલી શુક્લ યજુર્વેદ એટલે કે શુક્લ યજુર્વેદ છે એ કર્મકાંડની અંદર ખૂબ જ જરૂરી છે. કર્મકાંડના જેટલા પણ અત્યારે સારા બ્રાહ્મણો હોય, વેદ ભણેલા ઋષિકુમારો હોય, આ બધા વ્યક્તિઓ છે એ જે ગાન કરી રહ્યા છે એમાં મોસ્ટ ઓફલી કર્મકાંડમાં શુક્લ યજુર્વેદનો ઉપયોગ કરવામાં આવે છે. આ મંત્ર છે એમની અંદરથી લેવામાં આવેલો છે. મંત્ર તરફ જઈએ. સૌ પ્રથમ આપણે પહેલા મંત્ર ગાન કરીશું. જોઈએ મંત્ર. હરિ ઓમ વિશ્વાની દેવ સવિતર દુરિતા નિપરાસુવ યદ ભદ્રંતન આસુવ. આ થયો મંત્ર. મિત્રો આની અંદર સૂર્યનારાયણની વાત કરવામાં આવેલી છે, સૂર્યદેવની વાત કરવામાં આવેલી છે. આપણે શબ્દ ઉપર જઈએ. વિશ્વાની દેવ, વિશ્વાની નો અર્થ થાય છે સર્વ, દેવ નો અર્થ થાય છે દેવતા. પછીનો જે શબ્દ હવે આવે છે એ આપણી લાસ્ટ એક્ઝામમાં એટલે કે બોર્ડની પરીક્ષામાં ખૂબ જ અગત્યનો છે. શબ્દ છે સવિતા. સવિતર દુરિતાની જે શબ્દ છે એમાં શબ્દ આવે છે સવિતા. આ શબ્દનો અર્થ એટલે કે સૂર્ય અર્થ થાય છે. હવે જે આ સૂર્ય છે એ આપણને પરીક્ષાની અંદર એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ સવિતા શબ્દસ્ય કોર્થ, સવિતા શબ્દનો અર્થ શું થાય? તો મિત્રો એનો જવાબ છે આ સૂર્ય આવશે. તો આપણે જોઈએ. વિશ્વાની દેવ સવિતર દુરિતાની દુષ્કૃત્યો પરાસુવ. શું કરો? તો કે છે દૂર કરો. મિત્રો એટલે કે પહેલી લાઈનનો આપણને અર્થ સમજાવ્યો. હે સૂર્ય દેવતા, તમે સર્વ દુષ્કૃત્યોને દૂર કરો. એટલે કે છે જેટલી પણ અમારી પાસે એટલે કે અમારી અંદર જેટલી ખરાબ વસ્તુઓ છે આ બધી વસ્તુ, આવા દુષ્કૃત્યોને તમે અમારા તરફથી દૂર લઈ જાઓ. બીજી લાઈનમાં આપણને મૂળ વાત કહે છે યદ ભદ્રમ. યદ એટલે થાય જે, ભદ્રમ એટલે કે કલ્યાણકારી, ભદ્રમ એટલે કે શુભ, જે શુભ છે. તન્ન આસુવ, તે અમને પ્રાપ્ત કરાવો. ઇન શોર્ટ અર્થ એવો કહેવા માંગે છે કે ખરાબ વસ્તુ છે એ બધી દૂર કરી લ્યો અને જે કાંઈ પણ સારી વસ્તુ છે એ અમને પ્રાપ્ત કરાવો. મિત્રો આની અંદર મુખ્ય ગ્રામરમાં આપણે જોઈએ એટલે સંધિ જે ટોપિક છે એમાં આમાં મુખ્ય 3 સંધિ છે આપણને પૂછાઈ શકે એવી છે. જેમ કે પહેલો જ આપણે શબ્દ જોઈએ સંધિની અંદર તો પહેલો શબ્દ આપણે લઈ છીએ સવિતર દુરિતાની. હવે જે સવિતર દુરિતાની શબ્દ છે એમાં જે સવિતર, જે તની ઉપર જે રેફ આવે એટલે કે જે અડધો ર છે એ અડધા ર નો શું થાય છે તો કે છે વિસર્ગ. તો જ્યારે તમે સંધિને છૂટી પાડશો મિત્રો એટલે બનશે સવિતઃ પ્લસ દુરિતાની. જે પેલો રેફ છે એ રેફ નો શું થઈ જાય છે મિત્રો? વિસર્ગ. એના પછી એમાં બીજી સંધિ તમે જોવો તો એ મળે છે યદભદ્રમ. તો આની અંદર જ્યાં મિત્રો આપણને દ દેખાય છે એ દ નો ત થાય છે. તો મિત્રો શું થશે? યત પ્લસ ભદ્રમ. આ હતી આપણી મિત્રો બીજી સંધિ. મુખ્ય એમાં ત્રીજી જે સંધિ બતાવે છે એ સંધિ છે તન્ન આસુવ. તો એમાં જ્યાં તમને ડબલ ન દેખાય છે મિત્રો, એ જે ડબલ ન છે એમાં જે પેલો અડધો ન છે એ અડધા ન નો ત થાય. તો જ્યારે તમે બધું છૂટું પાડો સંધિના શબ્દો તો બનશે તત પ્લસ નહ પ્લસ આસુવ. આ મુખ્ય આની અંદર 3 આપણને વિભાગ એમાં દેખાતા હતા.
તો મિત્રો આનો મૂળ અર્થ જોઈએ. હે સૂર્ય દેવતા, તમે સર્વ દુષ્કૃત્યોને દૂર કરો અને જે શુભ હોય તે અમને પ્રાપ્ત કરાવો. મિત્રો આની અંદર જે કાંઈ પણ તમને ન સમજાય અથવા કાંઈ પણ તમને આ મંત્રને લગતા પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. અને મિત્રો આ જે વિડીયો જો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો, બરાબર. અને જો તમે અમારા વિડીયો તમારી પાસે આવે એના માટે જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. થેન્ક યુ.